ચર્ચા કરીએ હવે સ્ટોક્સની આપણે સાથે આપણા એક્સપર્ટ જોડાઈ ગયા છે પ્રભુદાસ યાદવના વૈશાલી પારેખ. વૈશાલી, ગુડ મોર્નિંગ. સૌપ્રથમ તો ઇન્ડેક્સ ઉપર શું વ્યૂ બને છે? વધારે પ્રેશર અહીંયા આપ જોઈ રહ્યા છો? So Nifty હવે કન્ફર્મ કરે છે લોઅર ટોપ બની રહ્યું છે અને 10,800 સસ્ટેન નથી થયું ઇન સ્પાઇટ યસ્ટરડે વી સો ગેપ અપ ઓપનિંગ. સો આજે બી જોયું 600 લેવલ્સ બ્રેક થઈ રહ્યા છે. સો આઈ થિંક કરેક્શન હજી બાકી છે. ઓકે, આપણી સાથે ઇન્ડિયાબુલ્સ વેન્ચરના ફોરમ પારેખ પણ છે. ફોરમ, આપનો શું મત બની રહ્યો છે માર્કેટ ઉપર? અત્યારે શું રણનીતિ રાખી શકાય? મારી એ જ રણનીતિ છે કે લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ શુડ સ્ટે ઇન્વેસ્ટેડ. આપણે અત્યારના બધા મેક્રો ફેક્ટર્સ જોયા છે. જીડીપી ડેટા હેઝ કમ વેરી નાઇસ ફોર Q4. ઇટ્સ કમ લાઈક 7 ક્વાર્ટર્સના હાઈ પર આવ્યું છે. આપણે ઓટોમોબાઈલ્સના મંથલી સેલ્સ ડેટા જોઈએ છે, એ પણ બધા ઇટ ઇઝ બીન 6 months કન્ઝેક્યુટિવલી બધા ઓટોમોબાઈલ્સ નંબરે સારા નંબર્સ પોસ્ટ કર્યા છે. આપણે Q4ના અર્નિંગ્સ જોયું છે, અર્નિંગ્સ બી બધા એઝ પર એક્સપેક્ટેશન્સ રહ્યું છે. સો મેક્રો લેવલ પે દેર ઇઝ નો પ્રોબ્લેમ at all. Correction, as we know, it's always healthy. એટલે જે long term investors હોય, I feel they should stay invested અને they can buy on dips. એ લોકો ઘટે એટલે વધારે એડ કરી શકીએ છે. તો માર્કેટમાં ફંડામેન્ટલી કોઈ પ્રોબ્લેમ નથી લાગતું, બધા જ મેક્રો ડેટા સારા છે. સો one can stay, long term investors can stay invested. ઓકે, લોંગ ટર્મ ઇન્વેસ્ટર માટે અહીંયા હજુ ઇન્વેસ્ટેડ રહેવા માટેની સલાહ છે. પણ સ્ટોક સ્પેસિફિક એક્શન ઉપર જો આજે વાત કરીએ તો પહેલા અહીંયા એક કાઉન્ટર જોઈશું, અદાણી પાવર અને બીજું અદાણી ટ્રાન્સમિશન. આ બંને સ્ટોકની અંદર જોયો ફોરમ તો આજના દિવસમાં ખાસો ડાઉનફોલ છે. અદાણી પાવર સ્પેસિફિકલી એટલા માટે કારણ કે આ અગેન આપણના એક મહિનાના સમયગાળાની અંદર જ બીજી વખત નવો 52 વીક લો બનાવતું દેખાઈ રહ્યું છે. આ બંને સ્ટોક ઉપર કોઈ રણનીતિ રહેશે આપની? કરેક્ટ. તો અદાની ટ્રાન્સમિશન સારો છે, પણ અદાની પાવર અમે લોકો એડવાઇઝ નથી કરતા હોલ્ડ કરવા માટે કે બાય કરવા માટે, બીકોઝ ધ ફેક્ટ કે એ લોકોમાં બહુ બધી ડેટ છે. ઇટ્સ હાઈલી ડેટ ડ્રીવન કંપનીઝ અને અગેન અગર ઇન્ટરેસ્ટ રેટ્સ ઉપર જાય પણ છે તો ધીસ વુડ બી નેગેટિવલી ઇમ્પેક્ટેડ. એટલે અદાની પાવર અમે લોકો નથી રેકમેન્ડ કરતા હોલ્ડ કરવા કે બાય કરવા માટે. અદાની ટ્રાન્સમિશન યુ કેન હોલ્ડ. ઓકે, સાથે બીજા કેટલાક કાઉન્ટર્સની ઉપર ટેકનિકલ વ્યૂ આપણે જોઈએ તો આજના દિવસમાં જ્યાં આપણને થોડી સ્ટ્રેન્થ સારી દેખાઈ રહી છે, આઈટીઆઈનું કાઉન્ટર છે. આ ઉપરાંત કેઆરબીએલ, ફ્યુચર કન્ઝ્યુમર જેવા કેટલાક કાઉન્ટર્સ છે. ખાસ કરીને કન્ઝ્યુમર માર્કેટ સાથે સંકળાયેલા સ્ટોક જો કેઆરબીએલ છે કે પછી રેડિકો ખેતાન છે, અહીંયા આપણને એક સારી મુવમેન્ટ હજુ પોઝિટિવ સાઈડને દેખાઈ રહી છે. એક ટેકનિકલ વ્યૂ લઈએ તો રેડિકો ખેતાન, કેઆરબીએલ માટે અત્યારે વૈશાલી શું વ્યૂ આપશો આપ? સો જે રીતે માર્કેટ અત્યારના કરેક્ટ થઈ રહી છે અને ઓફકોર્સ કેઆરબીએલને હું જોઉં છું તો એના એક સપોર્ટ લેવલ્સ પર છે, બટ ઇટ્સ નોટ નેસેસરી દેટ હમણાં સપોર્ટ લેવલ્સ રહી શકે. સો આઈ થિંક હમણાં થોડા દિવસ વેઇટ કરવું જોઈએ. લેટ સી માર્કેટમાં ઓવરઓલ ક્લેરિટી આવે તો મિડ કેપ્સમાં બી થોડું સ્ટેબિલિટી આવે પછી આ બધા સ્ટોક્સમાં એન્ટ્રી મારવી જોઈએ. ઓકે, આ સાથે જ અહીંયા એક બીજું કાઉન્ટર પણ જોવા જઈએ કે જ્યાં આપણે સુગર સ્ટોક્સ, કારણ કે આ વ્યૂ ખાસ લેવો જોઈએ કારણ કે આ સ્ટોકની અંદર આપણે માર્કેટનો સિનારીઓ આપણને વોલેટાઇલ થતો દેખાઈ રહ્યો છે. એના કરતાં વધારે વોલેટાલિટી વચ્ચે આ સ્ટોક્સ આપણને બઝ થતા દેખાઈ રહ્યા છે. આજે જે ન્યૂઝ બેઝ સરકાર તરફથી એક રાહત પેકેજ મળે એવી સંભાવનાના પગલે ફોરમ જે મજબૂતી દેખાઈ રહી છે, સુગર સ્ટોક્સમાં ક્યાં આપને લાગે છે કે ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ છે હજી? મને નથી લાગતું કે શુગરમાં વન શુડ એન્ટર, કારણ કે અગેન ગવર્મેન્ટ ક્લેરિટી કરે છે એ સારું છે, પણ અગેન બાય ધ ટાઈમ બોટમ લાઇન પર આવે તો બધી કંપની ઇટ વિલ સ્ટીલ ટેક ટાઈમ અને પ્રોફિટેબિલિટી સસ્ટેન કરવામાં અને બધું. તો ઇટ ઇઝ હાઈલી ડિપેન્ડન્ટ ઓન ગવર્મેન્ટ ઇનિશિએશન. એટલે સમથિંગ વિચ ઇઝ વેરી હાઈલી ડિપેન્ડન્ટ અમે લોકો છે ને એમને અવોઇડ કરીએ છીએ. સો વી ડી નોટ રેકમેન્ડ બાઇંગ એની શુગર સ્ટોક્સ. ઓકે, તો આ શુગર સ્ટોક્સ માટેનો વ્યૂ બની રહેશે. પણ એક ટેકનિકલ વ્યૂ પણ આ શુગર સ્ટોક્સ પર લઈએ તો વૈશાલી આપની પસંદમાં શુગર સ્ટોકમાં કોઈ કાઉન્ટર? Chini જોઈ રહી છું and it's showing signs of bottoming out at 60 levels, but the confirmation comes એકવાર 82 83 levels ની ઉપર ક્રોસ થાય અને સસ્ટેન થાય, so then we confirm કે okay bottom થઈ ગયું છે and it's ready for an up. So technically I think 82 ની રાહ જોવી જોઈએ.
ઓકે, તો ટેકનિકલી અહીંયા આપણને જે કાઉન્ટર છે બનાવનું જૂની એમાં એક ટ્રેક્શન દેખાઈ શકે છે, પણ એમાં અત્યારે ખાસ રાહ જોવાની રહેશે 82ના લેવલમાં નહીં. અત્યારે સમય છે એક બ્રેક માટેના, બ્રેક બાદ ચર્ચાને આગળ વધારીશું. આપણે આગળ વધીએ. આપણી સાથે વૈશાલી પારેખ અને ફોરમ પારેખ જોડાયેલા છે અને જે સ્ટોક સ્પેસિફિક એક્શન આજના દિવસમાં આપણને જે થોડા ઘણા પોઝિટિવ ટ્રેડ તરફના આવતા દેખાઈ રહ્યા છે એમાં તમે નજર કરો તો આજે આપણે જોઈ શકીએ છીએ કે ઇન્ડિયાબુલ્સ રિયલ એસ્ટેટ છે, મધરસન સુવેનું કાઉન્ટર છે, ત્યાંથી આપણને થોડી એક સ્ટ્રેન્થ આવતી દેખાઈ રહી છે. બાકી અહીંયા જોઈએ તો મિડ સાઇઝના ફ્રન્ટ ઉપર આપણને એક અત્યારે હજુ પણ વેચવાલી તરફના જ કારોબાર દેખાઈ રહ્યા છે. આજના દિવસમાં સાયન્ટ અને પરસિસ્ટન્ટ સિસ્ટમ ઉપર આપણને બ્રોકરેજ હાઉસના રિપોર્ટ આવતા દેખાઈ રહ્યા હતા. સાયન્ટ કે પરસિસ્ટન્ટ સિસ્ટમ ઉપર અત્યારે વૈશાલીજી કોઈ કોલ લેશો આપ ટ્રેડિંગ માટેનો કે ઇન્વેસ્ટમેન્ટ માટેનો? બીકોઝ જેમ મેં વાત કરી કે અત્યારના એડવાન્સ ડિક્લાઇન બી જોઈએ તો ઇટ ઇઝ અ ક્લિયર ઇન્ડિકેશન કે સેલિંગ સારું એવું છે, તો ઇટ ઇઝ ક્વાઇટ લાઇકલી દેટ આઈટી સેક્ટરમાં બી કરેક્શન આવી શકે. સો અત્યારના મારું બાયસ બાય કરવાનું નહીં મળે, બટ જસ્ટ વોચ. ઓકે, તો વ્યૂ અત્યારે આપણને આ બંને સ્ટોક માટે બનતો દેખાઈ રહ્યો છે. આ જ સેગમેન્ટમાં બીજા કેટલાક કાઉન્ટર્સ જોઈએ જેમ કે કેપીઆઈટી ટેક છે, એ કન્ટિન્યુઅસ ફોરમ આપણને મજબૂત દેખાઈ રહ્યો છે. ફંડામેન્ટલી આપ આ સ્ટોકને કેવી રીતે જોવો છો? ફંડામેન્ટલી વી રેકમેન્ડ કેપીઆઈટી. આપણે એનું રિઝલ્ટ જોયું છે, બહુ સારું પરફોર્મ કર્યું છે. અગેન આપણને રિપીટ એપ્રિશિએટ થયું છે, તો એ એક એડવાન્ટેજ આઈટી સેક્ટરને મળે છે. મોર ઓવર એનું કન્સિસ્ટન્ટ અને હવે પરફોર્મ કરે છે, એટલે વી રિયલી લાઈક કેપીઆઈટી. ઓલ્ધો એ આટલો વધી ગયો છે પણ અમને સ્ટીલ લાગે છે કે એમાં ઉપર હજી જવાનો સ્કોપ છે, એટલે વન કેન હોલ્ડ કેપીઆઈટી. ઓકે, કેપીઆઈટી ટેકને અહીંયા એક હોલ્ડ કરવા માટેની સલાહ બનતી દેખાઈ રહી છે. એ સિવાય બીજું એક કાઉન્ટર પણ અહીંયા જોઈશું કે જે આપણે આજના દિવસની અંદર ઓવરઓલ કાઉન્ટર કરતા પણ આ સેક્ટર ઉપર પહેલા વ્યૂ લઈશું. મિડ સાઇઝ બેંક ફોરમ પબ્લિક સેક્ટર બેંક તરફથી આપણને જે એક પોઝિટિવ ટ્રેન્ડ દેખાઈ રહ્યો હતો અને કેનરા બેંક જેવા કાઉન્ટર્સ આપણને એક આખો જે કહેવાય કે ટ્રેન્ડ જે હતો એનાથી વિપરીત દિશામાં પણ પોઝિટિવ સાઈડ ઉપર દેખાયા હતા. આ બેંક કાઉન્ટર્સ ઉપર આપ શું કોલ લેશો? કારણ કે આજના દિવસનો આપણે જે ડાઉનફોલ જોઈ રહ્યા છે મેજરલી બ્રોડર માર્કેટમાં દેખાઈ જ રહ્યો છે. બેંક નિફ્ટી એટલા બધા ફોલમાં નથી દેખાઈ રહી અને ખાસ કરીને આરબીઆઈની પોલિસી પહેલા આપણે અહીંયા કોઈ મેજર ક્યુઝ પણ નથી જોઈ રહ્યા. તો મિડ સાઇઝ બેંક ઉપર કોઈ ટ્રેડ લેવા માટેની અત્યારે એડવાઇસ રહેશે આપની? અમે લોકો અગેન પબ્લિક સેક્ટર બેંકને અવોઇડ કરવા માંગીએ છીએ. અમે લોકો પ્રિફર કરીશું પ્રાઇવેટ સેક્ટર બેંક ઓવર પબ્લિક સેક્ટર બેંક. નેવરધેલેસ કે પબ્લિક સેક્ટર ઇઝ બોટમિંગ આઉટ. હવે અમને નથી લાગતું કે વધારે જે એનપીએના પ્રોબ્લેમ્સ જે હતા એ હવે બધી કન્ટિન્યુ રહેશે. તો પબ્લિક સેક્ટરમાં અમને અગર બેટ લેવો હોય તો અમે લોકો ખાલી એસબીઆઈની ઉપર કોલ લેશું. બીજા બધા પબ્લિક સેક્ટર બેંક્સ વી વુડ લાઈક ટુ અવોઇડ. ને મોસ્ટલી પ્રાઇવેટ સેક્ટર બેંક્સ જે આપણને જોયું છે સારું કન્સિસ્ટન્ટ પરફોર્મન્સ આપ્યું છે અને ધ ફેક્ટ કે આટલા પડ્યા છે, સો વેલ્યુએશન ઇઝ ઓલ્સો રીઝનેબલ. એટલે પ્રાઇવેટ સેક્ટર બેંક એ ઓલવેઝ અમે લોકો પ્રિફર કરીશું ઓવર પબ્લિક સેક્ટર બેંક. ને ઇફ વન વોન્ટ્સ ટુ હેવ અ લુક ઇન પબ્લિક સેક્ટર તો એ એસબીઆઈ લઈ શકે છે એટ કરંટ લેવલ્સ. રાઈટ, તો અત્યારે કાઉન્ટર્સ પસંદ આવી રહ્યા છે, એમાં પબ્લિક સેક્ટર બેંક તો નથી. વૈશાલીજી આપ શું કહેશો? અહીંયા આપને ક્યાં પસંદગી રહેશે? So of course SBI is the barometer for PSUs. તો SBI માં જોઈએ તો I think 230 નું એક બેઝ સારું એવું બની ગયું છે. So if it sustains આવી માર્કેટમાં બી તો I think eventually you will see a target of 315 or so. So positional trade માટે લઈ શકો. ઓકે, તો પોઝિશનલ ટ્રેડ માટે અત્યારે અહીંયા એસબીઆઈને જ પ્રિફર કરી રહ્યા છે ટેકનિકલી અને ફંડામેન્ટલી બંને રીતે. મિડ સાઇઝ બેંક ઉપર અત્યારે ધ્યાન આપવાની જરૂરિયાત નથી એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આ સિવાય બીજા કેટલા મિડ સાઇઝના કાઉન્ટર છે જે પણ આજે આપણે એક ડાઉન સાઇડ ટ્રેજેક્ટરીમાં જોઈ રહ્યા છે. એમાંથી એક જોઈએ ઇન્ટરગ્લોબ એવિએશનનું કાઉન્ટર. અહીંયા વૈશાલીજી આપનો શું વ્યૂ બને છે? આ સ્ટોકની અંદર ખરીદદારી કરવી જોઈએ કે હજુ ડાઉન સાઇડ જોઈ રહ્યા છો? Actually, I don't think હમણાં ખરીદારી કરવી જ જોઈએ because નિફ્ટી લેવલ્સ તોડે છે. અત્યારના બી જોઈએ તો લો પર છે. I think wait and watch.
રાહ જુઓ, અત્યારે હમણાં ઉતાવળ નથી કરવાની જરૂર. અત્યારે જો તમે કેશ ઉપર બેઠા હોય તો તમે સૌથી વધારે લકી માણસ કહેવાશો, કારણ કે જે પ્રકારે બ્રોડર માર્કેટનું કરેક્શન છે, સારી ઓપોર્ચ્યુનિટીઝ અહીંયા સામે આવતી પણ દેખાઈ શકશે. હવે ફોરમ એક આઈડિયા સેલ્યુલર ઉપર આપનો કોલ લેવા માંગે છું. આજના દિવસમાં એક પોઝિટિવ સમાચાર પણ આવતા દેખાયા છે, પણ સ્ટોક સવારે એક 64 રૂપિયાની નજીકનો હાઈ બનાવ્યા બાદ કન્ટિન્યુઅસ ફોલ દેખાડી રહ્યો છે. અત્યારે પણ જો 7.5% સુધીનો ડાઉનફોલ છે. શું ધ્યાન રાખી શકાય આઈડિયા ઉપર આ સિરીઝ દરમિયાન? આપણે લાગે છે કે કોઈ બાઉન્સ એક્સપેક્ટ કરવો જોઈએ, કારણ કે એક સારા એવા ન્યૂઝ ફ્લો આપણે આ 2 દિવસમાં આ સ્ટોક માટે જોયા છે. અમે લોકો ક્લિયરલી અવોઇડ કરીશું આઈડિયા સેલ્યુલરને ને ટેલિકોમ સેક્ટર એઝ અ હોલને, કારણ કે ઓલ્ડો ન્યૂઝ સારા આવે એન્ડ એવરી ફોર્ટનાઇટ બી અગર ન્યૂઝ સારા આવે, પણ એના રિઝલ્ટમાં પર્ક્યુલેટ થતા ઇટ ટેક્સ રિયલી ટાઈમ. અને આપણને જોઈએ છે કે ઇટ ઇઝ ફેસિંગ લોટ્સ ઓફ કોમ્પિટિશન જીઓના તરફથી બધા જ ટેલિકોમ સ્ટોક્સ. તો અમે લોકો ન્યૂઝ બેઝ નથી એમાં એન્ટર થવાનું રેકમેન્ડ કરતા ને વન મસ્ટ ક્લિયરલી અવોઇડ ધ સ્પેસ, કારણ કે એમાં બહુ જ ટેરિફની કોમ્પિટિશન છે, લો ટેરિફ કોમ્પિટિશન, અને એના લીધે વી ડુ નોટ સી કે કોઈ એની પ્રોફિટેબિલિટી ઇન્ક્રીઝ થાય. એટલે બહુ બધા સ્ટોક્સ છે, ઓપોર્ચ્યુનિટીઝ છે. તો વી ડુ નોટ રેકમેન્ડ ઇન્વેસ્ટિંગ ઓર ગેટિંગ ઇનટુ આઈડિયા સેલ્યુલર. ઓકે, આના ઉપર કોઈ ટેકનિકલ કોલ વૈશાલી આપનો આઈડિયા ઉપર? So I don't think like bounce આવ્યો છે સવારના, but it's not sustaining. So view હજી આમાં બી નેગેટિવ જ રહેશે. ઓકે, તો ફંડામેન્ટલી તો એડ કરવાની મનાઈ છે, જ્યારે ટેકનિકલી હજુ પણ અહીંયા વીકનેસ તરફના કારોબાર એક્સપેક્ટેડ થતા દેખાઈ રહ્યા છે. લઈશું અહીંયા એક બ્રેક બાદ આપણા એક્સપર્ટની પસંદના મિડ કેપ સ્ટોક જાણીશું. વેલકમ બેક. આપણી સાથે વૈશાલી પારેખ અને ફોરમ પારેખ જોડાયેલા છે અને સ્ટોક સ્પેસિફિક એક્શન આજના દિવસમાં જો હજુ પણ આપણને ડાઉન સાઇડ તરફના દેખાઈ રહ્યા છે. એડિશનલ સિક્યોરિટી મેજર્સની આપણને આશરાઓથી દેખાઈ રહી છે. એના અંગે પણ આપણે વાત કરીએ એ પહેલા આપણી સાથે જે આપણા એક્સપર્ટ જોડાયેલા છે એમની પસંદના મિડ કેપ સ્ટોક કયા છે એની વાત કરીએ. વૈશાલી, પહેલા આપની પાસે આવીશું. આપની પસંદના મિડ કેપ સ્ટોક કયા રહેશે જ્યાં ટ્રેડની સલાહ આપશો? So actually it is a seller's market, પણ અગર બાય હોય જ તો આઈ થિંક હું ફ્રન્ટ એન્ડમાં અત્યારના રિલાયન્સમાં એક નાનો ટ્રેડ લઈશ વિથ 920 as stop loss and target 980. અને બીજો સ્ટોક રહેશે બજાજ ફાઇનાન્સ with a small stop loss of 2050 for a target of 2200. મિડકેપની બદલે લાર્જ કેપ કાઉન્ટર્સ પસંદ આવી રહ્યા છે. બજાજ ફાઇનાન્સ 2200 નો ટાર્ગેટ અને 2050 નો સ્ટોપ લોસ, અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં ખરીદી કરવા માટેની સલાહ બની રહી છે. સાથે જ આપની પસંદના મિડકેપ સ્ટોક કયા રહેશે જ્યાં આપ અત્યારે ખરીદીની સલાહ આપશો? અમને એલએનટી ફાઇનાન્સ હોલ્ડિંગ ગમે છે. આપણે એનું પરફોર્મન્સ જોઈ રહ્યા છે, કન્સિસ્ટન્ટલી ઓવર 2 years એ સારું પરફોર્મ કરે છે. આપણે અગર એની બુક સાઇઝ જોઈએ ને AUM જોઈએ, એવરીથિંગ ઇઝ ગ્રોઈંગ એટ અ વેરી ગુડ પેસ. મેઇન એનું NNPA જે હતું તે લાસ્ટ યર લાઈક ઓલમોસ્ટ 5% હતું, એનું દે હેવ બ્રોટ ડાઉન ટુ 2%. અને મેઇન થિંગ અમને જે ગમે છે કે મિસ્ટર દીનાનાથ દુબાશીનો જે વ્યૂ હતો કે ROE એની શેર હોલ્ડર્સને ROE મળવું જોઈએ, તે વી કેન ક્લિયરલી સી કે મેનેજમેન્ટ ઇઝ વોકિંગ ધ ટોક. અને આપણે જોઈએ છે ROE એના લાઈક ઓલમોસ્ટ 2 વર્ષ પહેલા ખાલી 9% હતા, એના હવે ગ્રો થઈને 15% થઈ ગયું છે. અને ઇટ ઇઝ કન્સિસ્ટન્ટલી ગ્રોઈંગ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ. એટલે અમને બધી રીતના એલએનટી ફાઇનાન્સ ગમે છે ઓપરેશનલી, અને વી ફીલ કે એનું ટાર્ગેટ 230 રૂપીઝ હોવો જોઈએ ફોર 1 year. અને બીજો સ્ટોક અમને ગમે છે એ એચજી ઇન્ફ્રા છે. એ અત્યારના નવો લિસ્ટ થયો છે. આપણે જોયું એનું લિસ્ટિંગ પણ સારું હતું, લિસ્ટિંગ પછી બી એમને સારું રિટર્ન્સ આપ્યું છે. અને એનું આજે ફર્સ્ટ એનું રિઝલ્ટ હતું આફ્ટર લિસ્ટિંગ, એ પણ સારું આવ્યું છે. વી સીન ધ કંપની ઇઝ ગ્રોઈંગ અગ્રેસિવલી, અને એની પાસે ઓલમોસ્ટ 4000 કરોડની ઓર્ડર બુક્સ છે. ને એ બધા રાજસ્થાન સાઈડમાં એમનું માર્કેટ શેર બી સારું છે. એટલે અમને એચજી ઇન્ફ્રા ફ્રોમ ધ ઇન્ફ્રા સ્પેસ ગમે છે. એનું વેલ્યુએશન બી એકદમ ડિસન્ટ છે વિથ 20 times FY19 ના PE મલ્ટિપલ પર. તો અમને લાગે છે આનું 1 year માં 375 નો ટાર્ગેટ આવી શકે છે.
ઓકે, તો આ વ્યૂ અત્યારે આપણને બનતો દેખાઈ રહ્યો છે. એફજી ઇન્ફ્રાની અંદર ખરીદી કરો 375 ના ટાર્ગેટ માટે ને 1 વર્ષ સુધી આ પોઝિશન હોલ્ડ કરવા માટેની સલાહ બનતી દેખાશે. આજના દિવસમાં જોઈએ સ્ટોક ઓલમોસ્ટ આપણને 1% ઘટાડા સાથે આપણને ટ્રેડમાં દેખાયો છે, પણ આ એક પોઝિશનલ ટ્રેડ તરીકે તમારે ખરીદી કરવાની રહેશે. બીજું કાઉન્ટર અહીંયા એલએનટી ફાઇનાન્સ હોલ્ડિંગની રહેશે, જ્યાં 230 ના ટાર્ગેટ માટે ખરીદી કરો, 1 વર્ષ સુધી અહીંયા પોઝિશન હોલ્ડ કરવાની રહેશે. તો આ સ્ટોક આપણા એક્સપર્ટની પસંદમાં આપણે જોઈ રહ્યા છે. એ સિવાય બીજો એક સેગમેન્ટ પણ આપણે જોઈએ કે જ્યાં આપણને આજના દિવસની અંદર એક સારું દબાણ દેખાયું હતું. એક ગ્રેફાઇટ ઇન્ડિયાનું કાઉન્ટર છે, ગ્રેફાઇટ ઇન્ડસ્ટ્રીઝનું. અહીંયા ગ્રેફાઇટ ઇન્ડિયાના કાઉન્ટરની અંદર આપણને જે ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે, શું કોલ લેશો વૈશાલીજી? આપના મતે આ સ્ટોકની અંદર અત્યારે નવી એન્ટ્રી લેવી જોઈએ કે નહીં? ના, અત્યારના નવી એન્ટ્રી ના લેવી જોઈએ. નવી એન્ટ્રી આ સ્ટોક ઉપર અત્યારે લેવાની સલાહ નથી બની રહી. રિઝલ્ટની પણ આપણે અહીંયા ચર્ચા કરી હતી અને કંપનીએ સારા આંકડાઓ પોસ્ટ કર્યા હતા, પણ અત્યારે જે મિડકેપની અંદર આપણને જે બ્લડ બાથ દેખાઈ રહ્યો છે એને લઈને સ્ટોક આજે ડાઉન સાઇડ ઉપર છે, 5%નો ઘટાડો છે. સ્ટીલ હજુ એટલે અહીંયા એન્ટ્રી માટેનો કોઈ પોઈન્ટ એવો નથી દેખાઈ રહ્યો કે તમે જગ્યા બની રહી છે કે જ્યાં તમે ખરીદી કરી શકો. એક બીજું કાઉન્ટર છે આજે એક સુવેન લાઈફ સાયન્સીસ. અહીંયા આપણને એક થોડો બાઉન્સ આવતો દેખાયો છે. ફોરમ આપનો કોઈ વ્યૂ અહીંયા સુવેન લાઈફ સાયન્સીસ જેવા સ્મોલ કાઉન્ટર ઉપર બનતો દેખાયો છે પોઝિટિવ? હા, સુવન લાઈફ સાયન્સ અમને ગમે છે. વી હેવ સીન કે એમને રિઝલ્ટ બી સારું પરફોર્મ કર્યું છે અને અમને મિડ કેપ ફાર્મા સ્પેસ ગમે છે. સો સુવન લાઈફ સાયન્સ વન કેન એન્ટર અને જેની પાસે હોલ્ડ કરી શકે છે, કારણ કે આગળ પણ વી ફીલ કે સારું રિઝલ્ટ આપશે. અનલાઇક બીજા બધા ફાર્મા કંપનીઝ અને યુએસ એફડીએની બધી ડિપેન્ડન્સી હાઈ હોય, આની એટલી ડિપેન્ડન્સી નથી તો અમને સુવન લાઈફ સાયન્સ એટલે ગમે છે ફ્રોમ ધ મિડ કેપ ફાર્મા સ્પેસ. ઓકે, તો સુવેન લાઈફ સાયન્સીસ અહીંયા એક મિડકેપ ફાર્મામાં પસંદ આવી રહ્યો છે, એન્ટ્રી લઈ શકાય તેમ છે. આ સાથે જ રજા લેવાનો સમય. વિશાલીજી, કોઈ ડિસ્ક્લોઝર? ના, આમાંથી જે બી સ્ટોક્સ ડિસ્કસ કર્યા છે એમાં મારી પસંદગી બટ સ્ટોક રેકમેન્ડ કર્યા છે મેં ક્લાયન્ટ્સને બી રેકમેન્ડ કર્યા છે. ઓકે, ફોરમજી આપના તરફથી કોઈ ડિસ્ક્લોઝર? ના, જે પણ સ્ટોક્સ ડિસ્કસ કરી રહ્યા છે મારી પાસે એનું એક પણ હોલ્ડિંગ નથી, પણ અમે કોઈ ક્લાયન્ટ્સને રેકમેન્ડ કર્યા હશે. ઓકે, ઘણો આભાર આપ બંનેનો અહીંયા સમય ફાળી અમારી સાથે જોડાવા માટે અને આ સમગ્ર ચર્ચા કરવા માટે. અને સાથે જ હાલ અત્યારે હવે માર્કેટ લાઈવમાં બસ આટલું જ. અપડેટ માટે જોડાયેલા રહો CNBC BAJAR સાથે. નમસ્કાર.